મિત્રો, સિઝનમાં બજારમાં નાના નાના અને કોણા કોણા રીંગણને જોઈને જ ખાવાનું મન થતું હોય છે અને આપણે રીંગણમાંથી ભાત ભાત પ્રકારના શાક પણ બનાવતા હોય છે. તો આજે હું એકદમ ચટાકેદાર અને ટેસ્ટી આ લીલા રીંગણનું શાક એકદમ નવી રીતથી બનાવીશું. બન્યા પછી ભરેલા રીંગણના શાકને પણ પછાડી દે એવું ટેસ્ટી બને છે, જેને પરોઠા, રોટલા કે ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. મિત્રો, હું છું કલ્પના પરમાર, ગુજરાતી ફૂડ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો બનાવી લઈએ લીલા રીંગણનું એકદમ ચટાકેદાર શાક. આજે આપણે રીંગણમાંથી નવી રીતનું શાક બનાવીશું. એના માટે મેં અહીં 250 ગ્રામ રીંગણ લઈ લીધા છે અને નાના નાના અને મેં લીલા રીંગણ લીધા છે. તમે જોઈ શકો છો જે લીલા કલરના રીંગણ મળે છે એ લીધા છે અને એને ધોઈ લીધા છે. હવે એને આપણે ડીટા કાઢી લઈશું આ રીતના અને એને નીચેથી પણ કટ કરી લઈશું અને પછી એને બે ભાગમાં આપણે કટ કરી લેવાનું છે. જો આ રીતનું તમે જોઈ શકો છો, રીંગણ એકદમ કૂણા છે અને એકદમ સરસ છે. આ રીતે જ આપણે બધા રીંગણને કટ કરી લઈએ. જુઓ, બધા રીંગણ કટ થઈ ગયા છે. હવે આપણે એનો વઘાર કરી લઈએ. સૌથી પહેલાં આપણે રીંગણને તેલમાં શેકી લેવાના છે. એના માટે મેં એક પેન મૂકી દીધું છે અને એમાં લગભગ 3 મોટી ચમચી તેલ નાખીશું. આપણે રીંગણને તેલમાં સાતડવાના છે. તેલ થોડું ગરમ થાય એટલે એમાં આપણે સમારેલા રીંગણ નાખી દઈશું અને એને આપણે તેલમાં સરસ સાતડી લેવાનો છે. એનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી અને આપણા રીંગણ સરસ કૂક થઈ જાય ત્યાં સુધી સતત હલાવતા રહીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને એને શેકી લઈશું. સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું અને મિક્સ કરીને આપણે ફરી એને શેકાવા દઈશું જ્યાં સુધી આપણા રીંગણ કૂક ના થઈ જાય ત્યાં સુધી. વચ્ચે વચ્ચે આપણે આ રીતે હલાવતા જઈશું. રીંગણ એકદમ કોણા છે એટલે ઝડપથી ચડી જશે, એમાં કલર પણ સરસ આવી જશે. જુઓ મિત્રો, 3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો રીંગણ સરસ ચડી પણ ગયા છે અને એનો કલર પણ સરસ આવી ગયો છે. જુઓ, અને સોફ્ટ પણ થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું, એક ડીશમાં કાઢી લઈશું અને આ જ પેનમાં આપણે શાકનો વઘાર કરીશું. તેલ ગરમ થાય એટલે 1/2 નાની ચમચી રાઈ નાખીશું, 1/2 નાની ચમચી જીરું નાખીશું, 1 નાની ચમચી વલિયારી નાખીશું. વલિયારીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે વઘારમાં. અને 1 મોટી ચમચી તલ નાખીશું. તલને પણ આપણે સરસ ફૂટવા દેવાના છે. અને 5 ચમચી હિંગ નાખીશું અને વઘારને બરાબર સાંતળી લેવાનો છે. જો સરસ ફૂટવા માંડે બધું જ ત્યાં સુધીને આપણે સાંતળી લઈશું. વઘાર બરાબર સકળાઈ ગયો છે. હવે મેં અહીં 2 ટામેટાને છીણીમાં છીણી લીધા છે. તમે ઝીણા ઝીણા ટુકડા પણ કરી શકો છો, પણ છીણી ના હોય તો જલ્દીથી એ સરસ ગ્રેવી થઈ જાય છે એની અને એને આપણે સરસ મિક્સ કરી લઈશું. ટામેટા નાખ્યા બાદ આપણે 1 મોટી ચમચી આદું અને મરચાંની પેસ્ટ નાખીશું. તમે જો લસણ ડુંગળી ખાતા હોય તમે આ સ્ટેજ પર લસણ ડુંગળી પણ નાખી શકો છો. પહેલે ડુંગળી નાખીને શેકી લેવાની અને ત્યારબાદ ટામેટાં નાખવાના, પરંતુ આજે હું લસણ ડુંગળી વગરનું શાક બનાવું છું. આપણે ટામેટાને બરાબર કૂક કરી લેવાનું છે. તેલ છૂટું પડે ત્યાં સુધી એને આપણે કૂક કરી લઈશું. લગભગ 1 થી 1.5 મિનિટ સુધી આપણે મીડિયમ ફ્લેમ પર એને કૂક કરી લઈએ. જુઓ, 1.5 મિનિટ થઈ ગઈ છે અને ટામેટાં સરસ કૂક થઈ ગયા છે. હવે એમાં બાકીના મસાલા કરી લઈએ. સૌથી પહેલાં 1/2 નાની ચમચી હળદર નાખીશું, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, 1 મોટી ચમચી લાલ મરચું પાવડર નાખીશું. તીખાસ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. અને મેં અહીં શેકેલો ચણાનો લોટ લીધો છે. 1/2 નાની ચમચી નાખીશું, સોરી 1/2 મોટી ચમચી અને એને આપણે સરસ મિક્સ કરી લઈશું. ચણા નાખવાથી ગ્રેવી એકદમ લટપટી બને છે, એટલે કે બધા જ આપણા રીંગણને એ ચોંટી જાય એવી બને છે, લપેટાઈ જાય એવી. અને આ બધા મસાલાને આપણે ટામેટા સાથે 1 થી 1.5 મિનિટ માટે શેકી લઈશું. જુઓ, ટામેટામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે અને ગ્રેવી સરસ બની ગઈ છે. હવે એમાં આપણે આપણા જે રીંગણ તમારીને રાખ્યા હતા સાંકળીને એ નાખીશું અને એને મિક્સ કરી લઈશું.
મિક્સ કરીને ત્યારબાદ આપણે ગ્રેવીનું ભાગનું મીઠું નાખી દઈશું. આગળ આપણે મીઠું નાખ્યું છે એટલે જોઈને નાખશું અને એને આપણે સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરીને એક મિનિટ માટે એને સરસ મસાલા સાથે સાંકળી લઈશું. જુઓ, સરસ ત્રીનટ સંકળાઈ ગયા છે. હવે આપણે એમાં જરૂર મુજબ પાણી નાખીશું, લગભગ અડધો કપ જેટલું પાણી નાખીશું. પાણી નાખી અને એને ઢાંકીને આપણે 2 મિનિટ માટે કૂક થવા દઈશું. જુઓ મિત્રો, 2 થી 2.5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણું શાક એકદમ સરસ બની ગયું છે. અને જુઓ, ગ્રેવી એકદમ સરસ, રીંગણ પણ લટપટી ગઈ છે, સરસ ચોંટી ગઈ છે, તમે જોઈ શકો છો. અને એકદમ રસાદાર સબ્જી બની ગઈ છે. ગ્રેવી ઘાટી રાખી છે. હવે છેલ્લે એમાં આપણે 1/2 નાની ચમચી ગરમ મસાલો નાખીશું અને અહીં 2 મોટી ચમચી મેં સિંગદાણાને શેકીને અધકચરો પાવડર કરી લીધો છે એ નાખીશું અને એને મિક્સ કરી લઈશું. બધી જ સામગ્રી આપણે ભરેલા રીંગણની જે બનાવીએ છીએ, ભરેલા શાક બનાવીએ છીએ એની જ લીધી છે, પણ જરાક રીત આપણે અલગ નવી રીતે લઈ લીધી છે, તમે જોઈ શકો છો. એને મિક્સ કરીને ફરી આપણે 1/2 મિનિટ માટે કૂક કરી લઈશું. જુઓ, 1 મિનિટ થઈ ગઈ છે અને શાક જુઓ આપણું બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ શાક બન્યું છે. ભરેલા શાકને પણ પાછળ છોડી દે એવું શાક બન્યું છે. હવે છેલ્લે એમાં આપણે લીલા ધાણા નાખીશું અને ગેસની ફ્લેમ બંધ કરીને ગરમાગરમ શાકને સર્વ કરીશું. જુઓ મિત્રો, નવી રીતથી રીંગણનું શાક બનીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું છે. જુઓ, ગ્રેવી એકદમ સરસ ચટાકેદાર બની છે અને રીંગણ પણ એકદમ સરસ ચડી ગયા છે. તમે ચાહો તો રીંગણના ટુકડા કરીને પણ આ રીતે શાક બનાવી શકો છો. અને આ શાકમાં તમને ગળપણ જોઈતું હોય તો તમે ખાંડ કે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. એને તમે પૂરી, પરાઠા કે રોટલી સાથે અથવા ખીચડી સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી નવી રેસીપી સાથે. થેન્ક યુ વેરી મચ. મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક યુ વેરી મચ.